think I know she like it 'cause you औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर। તો હાલમાં તમે ડેમોમાં સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ બનાવવા માટે તમારે સૌપ્રથમ અલાઇટ મોશન એપ્લિકેશનમાં જવાનું રહેશે મિત્રો. અલાઇટ મોશન એપ્લિકેશનમાં ગયા પછી મેં તમને એક ડિસ્ક્રિપ્શનમાં જે પ્રોજેક્ટ લિંક આપેલી છે તમારે અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે. પ્રોજેક્ટ લિંક આવી રીતના હશે મિત્રો. એના પર તમારે ટચ કરી લેવાનું રહેશે. ટચ કર્યા પછી અહીંયાથી પ્લસવાળી નિશાની છે તેમાં જવાનું રહેશે મિત્રો. અને મીડિયામાં જઈ સૌપ્રથમ ફોટો લઈ લેવાનો રહેશે મિત્રો. આ બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને ટેલિગ્રામ ગ્રુપ છે તે પણ તેમાં પણ મળી જશે. તો ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી લેવું મિત્રો. તો અહીંયાથી આપણે ફોટો સિલેક્ટ કરી લઈએ છીએ. આવી રીતના ફોટો લીધા પછી અહીંયા 3 ટપકાની નિશાની છે ખૂણામાં ત્યાં ટચ કરવાનું રહેશે અને અહીંયા ફિલ કમ્પોઝન એરિયા પર ટચ કરી લેવાનું રહેશે મિત્રો. ફિલ કમ્પોઝન એરિયામાં ટચ કર્યા પછી અહીંયા મૂવ એન્ડ ટ્રાન્ઝેક્શન લખેલું છે ત્યાં જવાનું રહેશે અને અહીંયા ફર્સ્ટના આઇકનમાં જઈ આવી રીતના અહીંયાથી ખસેડી લેવાનું રહેશે. થોડું ખસેડ્યા પછી અહીંયાથી બેક જતું રહેવાનું રહેશે મિત્રો. બેક ગયા પછી અહીંયા લાસ્ટમાં આવી જવાનું રહેશે મિત્રો. અહીંયાથી લાસ્ટમાં આવી ગયા પછી અહીંયા સ્ટેટસની સાઇઝ બરાબર અહીંયાથી આની પર ટચ કરી અને અહીંયા નિશાની આપેલી છે ત્યાંથી કટ કરી લેવાનો રહેશે ફોટો. કટ કર્યા પછી અહીંયા ફોટોની સીધમાં જે 3 લાઇન દેખાય છે તેના પર ફોટોને દબાવી રાખવાનું રહેશે અને દબાવીને આવી રીતના છેક નીચે સુધી લઈ જવાનું રહેશે મિત્રો. તો આપણે નીચે એને ખસેડી લઈએ છીએ. આવી રીતના નીચે સુધી ખસેડી લેવાનું રહેશે મિત્રો. આવી રીતના છેક લાસ્ટ સુધીમાં લંબાવી લેવાનું રહેશે ફોટોને. અહીંયા પાછું ફર્સ્ટમાં આવી જવાનું રહેશે અને અહીંયાથી પાછું પ્લસવાળી નિશાનીમાં જઈ અહીંયાથી મીડિયામાં જવાનું રહેશે અને આપણે એક બોર્ડર સિલેક્ટ કરી લઈશું મિત્રો. આ બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયાથી આવી રીતના બોર્ડર લઈ લેવાની રહેશે મિત્રો. બોર્ડર લીધા પછી અહીંયાથી બેક જવાનું રહેશે અને બેક ગયા પછી અહીંયાથી લાસ્ટમાં આવી જવાનું રહેશે. લાસ્ટમાં આવી ગયા પછી અહીંયાથી બોર્ડરની સાઈઝ આવી રીતના અહીંયાથી કટ કરી લેવાની રહેશે. કટ કર્યા પછી અહીંયા ફરીવાર ફર્સ્ટમાં આવી જવાનું રહેશે મિત્રો. ફર્સ્ટમાં આવી ગયા પછી અહીંયા ફરી મીડિયામાં જવાનું રહેશે અને અહીંયાથી એક પીએનજી લેવાનું રહેશે મિત્રો. આ રીતના પીએનજી હશે. આ પીએનજી અહીંયાથી મૂવ એન્ડ ટ્રાન્ઝેક્શન લખેલું છે તો અહીંયા ટચ કરવાનું રહેશે અને અહીંયા ફર્સ્ટવાળા આઇકનમાં રહેવાનું રહેશે અને અહીંયાથી આવી રીતના નીચે સ્વાઇપ હેર ટુ મૂવ લેયર લખેલું છે તો અહીંયા ક્લિક કરતું રહેવાનું રહેશે. નીચે ખસેડવાનું રહેશે અને આવી રીતના. તો અહીંયા સેન્ટરમાં આવી રીતના સેટ કરી લેવાનું રહેશે અને અહીંયાથી બેક જતું રહેવાનું રહેશે મિત્રો. બેક ગયા પછી અહીંયાથી સ્ટેટસની લાસ્ટમાં આવી જવાનું રહેશે અને અહીં આને પણ આવી રીતના અહીંયાથી કટ કરી લેવાનું રહેશે. કટ કરી લીધા પછી અહીંયાથી ફર્સ્ટમાં આવી જવાનું રહેશે મિત્રો. ફર્સ્ટમાં આવી ગયા પછી અહીંયાથી પ્લસવાળી નિશાનીમાં જવાનું રહેશે અને ઓડિયોમાં જઈ અને સોંગ લઈ લેવાનું રહેશે. તો સોંગ લીધા પછી અહીંયાથી બેક જવાનું રહેશે
અને અહીંયા સ્ટેટસની લાસ્ટમાં જવાનું રહેશે મિત્રો. સ્ટેટસની લાસ્ટમાં ગઈ પછી અહીંયાથી સોંગ પર ક્લિક કરી અને વધારાનો એક્સ્ટ્રા પાર્ટ આવી રીતના અહીંયાથી કટ કરી લેવાનો રહેશે. તો અહીં આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો. તો એકવાર પ્લે કરીને બતાવી દઉં. તો અહીંયાથી આ ખૂણામાં જે એરોની નિશાની છે તેના પર ક્લિક કરવાનું રહેશે અને અહીંયાથી એક્સપોર્ટ કરી લેવાનું રહેશે મિત્રો. તો વિડીયો એક્સપોર્ટ થાય ત્યાં સુધી આપણે વિડીયો થોડો સ્કીપ કરી લઈએ મિત્રો. તો મિત્રો અહીંયા આપણું વિડીયો બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયાથી તમને એકવાર પ્લે કરીને બતાવી દઉં. તો મિત્રો આવા વિડીયો સ્ટેટસ બનાવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. અહીંયા સેવ લખેલું છે તો અહીંયાથી ટચ કરી અહીંયા આવી રીતના સેવ કરી લેવાનું રહેશે. તો તમારી ગેલેરીમાં સેવ થઈ જશે.